ओम श्री कृष्ण परमात्मने नमः। श्रीमद् भागवत कथा दृष्टांत अने रहस्य। एकनाथ महाराज पैठण में रहता। गोदावरी नदी ऊपर जवाना मार्ग ऊपर एक पठाण रहे। ते मार्ग थी जे हिंदुओं स्नान करीने जाए तेओने पठाण बहु तंग करे। एकनाथ महाराज पण एज रस्ते थी गोदावरी में स्नान करवा जता। पठाण महाराज ने पण तंग करतो, पण एकनाथ जी सर्व सहन करे। एक दिवस पठाण ने थयु, आ मनुष्य क्रोध केम करतो नथी, आजे तेने गुस्से करवो छे। एकनाथ जी महाराज गोदावरी नदी में स्नान करीने पाछा फरता हता। पेलो यवन महाराज ऊपर थूक्यो। महाराज फरीथी स्नान करवा गया, पण यवन ऊपर गुस्से न थया। महाराज वारंवार स्नान करवा जाए अने आवे एटले यवन तेना ऊपर थूके। महाराज गोदावरी माने कहे, तू फरी फरी ने मने स्नान करवा बोलावे छे, तारी कृपा छे। यवन तेनो रस्तो न छोड़े त्यां सुधी मारे मारो रस्तो छोड़वो नथी। यवन आ प्रमाणे 108 वार थूक्यो छे। महाराज 108 वार स्नान करवा गया छे। ए यवन शर्मायो, महाराजना पगे पड़ी क्षमा याची। आप संत छो, आप ईश्वर छो, हूँ तमने ओळखी शक्यो नहीं। महाराज कहे, एमा क्षमा करवा जेवू छे शू? तारा लीधे आजे 108 वार गोदावरी में स्नान करवानू पुण्य मने मळ्युं। साधारण मनुष्यनु मन क्षणे क्षणे बदलाय छे, संतनु मन एक सरखू शांत रहे छे। गमे ते अवस्था में संत मन ने प्रभु में राखे छे। बधी अनुकूलता होय अने जे शांत रहे ते शांति साची नथी। बधी प्रतिकूलता में जे शांति राखे ते साची शांति छे। जेनो ब्रह्म संबंध थयो होय तेनी शांति कायम रहे छे। संतनी परीक्षा व्याख्यान कुशलताथी थती नथी। महाराज ने गादी तकिए बेसाड़ो, हार पहेराओ, पछी महाराज ब्रह्मनी वात करे तेमां शुं आश्चर्य। शांति तेनी कायम रहे छे जेनु मन प्रभुना चरणों में रहे छे। शांति तेनी कायम रहे छे जे अंदर थी ईश्वरनु अनुसंधान राखे छे। ईश्वर से दूर छे तेने शांति क्या थी? शांति नी वातो करवाथी शांति मळती नथी, पण परमात्माना चरण में रहेवाथी शांति मळे छे। चंचल मननी श्री कृष्ण साथे मैत्री थाय तो मन सुधरे छे। संतो मनने भगवान थी दूर जवा देता नथी। संतो मनने भगवानना नाममां भगवाननी लीलामां सतत सतत राखे छे। मां खूब सहन करे छे ते संत बने छे। तुकाराम जीना जीवनमां आवे छे, महाराजने कोई दिवस क्रोध आवे ज नहीं। तेनी पत्नी कर्कशा हती। कर्कशवाणीनो जवाब महाराज मधुर भाषणथी आपता। एक दिवस महाराज कथा करवा गया हता। कोई भक्त आवीने पूछ्यु, महाराज घर में छे? तुकारामनी पत्नीए कह्यु, तेनो धंधो शू छे? आखो दिवस विठ्ठल विठ्ठल करवो ने कथा करवी, कथा करवा गया छे। आ विठ्ठले तो मारो संसार बगाड्यो। भक्तिनो आनंद मळ्या पछी संसारनो व्यवहार तुच्छ लागे छे, एमना पत्नीने क्यांथी खबर? तुकाराम अंदरथी रंગાયેલા હતા તેથી બધું છૂટી ગયું હતું। મહારાજ ખેડૂતના ઘેર કથા કરવા ગયેલા, પ્રેમની કથા કરી છે। કીર્તન ભક્તિથી પ્રભુ પ્રસન્ન થયા છે। ઈશ્વર પ્રસન્ન થાય તો જગત રાજી થઈ જાય છે। ખેડૂતે પ્રસન્ન થઈ શેરડીનો ભારો આપ્યો। શેરડી લઈને આવતા હતા, લોકોને થયું મહારાજ પાસે બહુ સારી શેરડી છે, જય શ્રી કૃષ્ણ કરીશું તો મહારાજ શેરડી આપશે। તેથી લોકો મહારાજને જય શ્રી કૃષ્ણ કહે। તુકારામ મહારાજે વિચાર્યું, ભલે મને નહીં પણ શેરડીને વંદન કરે છે, પણ કૃષ્ણનું સ્મરણ કરાવે તે વંદનીય છે। જે જય શ્રી કૃષ્ણ કહે તેને મહારાજ શેરડી આપે। ઘેર આવ્યા ત્યારે એક શેરડી બાકી હતી। મહારાજની પત્નીને ખબર પડી હતી, આજે ઘણું મળ્યું હતું પણ બધું આપીને આવ્યા છે, તે પાગલ થયા છે। પત્ની તિરસ્કાર કરે છે, આજેનો ક્રોધ વધુ વધી ગયો છે। ખૂબ કહું છું
પણ સમજતા જ નથી। મહારાજની પત્નીને ક્રોધમાં વિવેક રહ્યો નહીં। મહારાજના હાથમાંથી શેરડી ખેંચી પીઠ ઉપર મારવા લાગ્યા। શેરડીના બે કટકા થયા પણ મહારાજની શાંતિનો ભંગ ન થયો। અનેક વૈષ્ણવો બેઠા છે। તુકારામ મહારાજે કહ્યું, બહુ સારું થયું, મારે બે ટુકડા કરવા જતા પરમાત્માએ કેવું સુંદર રત્ન મેળવી આપ્યું છે। મારા મનની વાત તું અગાઉથી જાણી ગઈ, બે કકડા કરવા જતા, એક કટકો તું ખા અને એક કટકો હું ખાઉં। મહારાજની પત્નીનું હૃદય ભરાયું। પતિના ચરણમાં માથું મૂકી ક્ષમા માગી છે, હું તમને ઓળખી શકી નહીં, આ દિવસથી તેનું જીવન સુધર્યું છે। સંતોની સહનશક્તિ અલૌકિક હોય છે। જેનામાં ખૂબ સહનશક્તિ હોય તો માનજો કે એ સંત છે। અતિશય વિપત્તિમાં પણ જે ઈશ્વરનો અનુગ્રહ સમજે એ મહાન વૈષ્ણવ છે। હવે લોકો તુકારામ મહારાજનો જય જયકાર કરે છે। મહારાજ વિરાજતા હતા ત્યારે લોકોએ તેમને બહુ ત્રાસ આપ્યો, દુર્જન શું ન કરે। હોળીના દિવસો હતા, કેટલાક દુર્જનો મહારાજ પાસે આવ્યા। મહારાજ, અમારે તમારો વરઘોડો કાઢવો છે, સાથે ગધુડે લઈને આવ્યા છીએ। મહારાજે વિચાર્યું, ના પાડીશ તો જબરદસ્તીથી બેસાડશે, તેના કરતાં મારા મનથી જ કેમ ન બેસું। દુષ્ટ લોકો કોઈનું સારું જોઈ શકતા નથી। દુષ્ટ લોકોએ તુકારામને ગધેડા ઉપર બેસાડ્યા। તુકારામની પત્નીને આથી દુઃખ થાય છે, તે રડવા લાગી। મહારાજને તેની દયા આવી, તું કેમ રડે છે, તું જોતી નથી, હું તો ગરુડ ઉપર બેસેલો છું, મારા વિઠ્ઠલનાથે મારા માટે ગરુડ મોકલ્યું છે, તેના ઉપર બેઠો છું, સર્વને ગજળો દેખાય છે પણ તુકારામની પત્નીને ગરુડ દેખાય છે। તુકારામના જીવનમાં અનેક ચમત્કારો દેખાય છે પણ તુકારામે કોઈ દિવસ જાતે ચમત્કાર કર્યો નથી। ચમત્કારો કર્યા છે તે પરમાત્માએ કર્યા છે। મહારાજે ચમત્કાર આજે એક વખત કર્યો છે। સંતોના ચરિત્રો વાંચવાથી બહુ લાભ થાય છે। સંત માન અપમાનને પી જાય છે। જગતનું માન પણ ખોટું છે, જગતનું અપમાન પણ ખોટું છે। મહારાજને ગધેડા ઉપર બેસાડ્યા છે પણ શાંતિનો ભંગ થતો નથી। પ્રતિકૂળ પરિસ્થિતિમાં જેની શાંતિનો ભંગ થતો નથી તેને માનવું કે તેના હૃદયમાં નારાયણનો વાસ છે। મનને શાંત રાખવું એ મહાન પુણ્ય છે। મન અશાંત થાય તો ભક્તિનો નાશ થાય છે। જગતમાં ખૂબ સહન કરો, જગતમાં અંધારું છે એટલે પ્રકાશની કિંમત છે। તમારે સુખી થવું હોય તો સહન કરતા શીખી જવું પડશે। હરિ ઓમ। Mm-hmm.